બગસરાના મોટા મુંજિયાસર ખાતે ચરીપાલિત યાત્રા સંઘ આવી પહોંચતા લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. બગસરાના મોટા મુંજિયાસર ગામે ચરીપાલિત યાત્રા સંઘ આવી પહોંચ્યો હતો. આ યાત્રા સંઘ પાલિતાણા શેત્રુંજય મહાતીર્થ શ્રી ગિરનાર મંડળ જૂનાગઢની યાત્રાએ નીકળેલ છે. તેમજ આ યાત્રાની વિશેષતા એ છે કે આ યાત્રાની અંદર 125 જૈન સાધુ સાધ્વી ભગવંત અને 1000 પદયાત્રીઓની સાથે આ યાત્રા ચાલી રહી છે. તેમજ આ યાત્રાની અંદર યાત્રીઓએ રોજના 12-15 કિલોમીટર ખુલ્લા પગે ચાલવાનું હોય છે અને દિવસ દરમિયાન ફક્ત એક જ વખત ભોજન આહાર લેવાનું હોય છે અને રાત્રિના જમીન પર સૂવાનું હોય છે. ત્યારે આ યાત્રામાં આયોજક શૈલેષ વિમલચંદ ચૌહાણના જણાવ્યા પ્રમાણે અમને લોકોને જેટલા ગામમાં ઉતારવાનું કહ્યું હોય ત્યાં ગામના સરપંચ તેમજ ગામ લોકોનો ખૂબ જ સહકાર મળી રહ્યો છે. અમે અમારે યાત્રા શાંતિપૂર્ણ રીતે બધા લોકોમાં સહકારથી ચાલી રહી છે. તેમજ આ યાત્રાની અંદર રોજે રોજ ઉતારાની અંદર અલગ અલગ જાતની વ્યવસ્થા કરવામાં આવી રહી છે. રોજ અવનવી રંગોળી, અવનવું લાઇટિંગ વ્યવસ્થા તેમજ હાથી ઘોડા પાલખી સાથે આ યાત્રા ખૂબ જ સરસ રીતે ચાલી રહી છે. અને જાણવા મળતી માહિતી મુજબ આ યાત્રાના સંચાલક શૈલેષ વિમલચંદ ચૌહાણ દ્વારા કરવામાં આવેલ છે. બ્યુરો રિપોર્ટ, લોકસમરા ન્યૂઝ ચેનલ. અને ગિરનાર તીર્થની યાત્રાએ જાય છે. આ સંઘપતિ આ બધાને લઈ જઈને લાભ લઈ રહ્યા છે. સંઘપતિ રાજસ્થાન રાણી સ્ટેશન ફાલના પાસેના છે અને પરમ ગુરુ ભક્ત છે અને એમની ગુરુ ભક્તિને જોતા એમની ભાવનાને જોતા અમે પણ આ સંઘના અંદર જોડાયા અને અમારા મિશ્રામાં આ સંઘ લઈ જઈ રહ્યા છે. ખૂબ સેવા ભક્તિ થાય છે. સવારના પ્રતિક્રમણ સામાયિક પાઠ ભક્તાંબર આદિનો ઉપાય થાય છે. પછી સવાર સ્નાત્ર ભગવાનની પૂજા ભણાવે, બપોરની પૂજા ભણવામાં આવે છે. 3 વાગે પ્રવચન થાય છે. પ્રવચનમાં કેવલ માત્ર આત્મકલ્યાણનો માર્ગ અને જીવ માત્રને યાત્રા કરવાનું મહત્વ દર્શાવતા આ પ્રવચન આપતા ધીરે ધીરે વિહાર કરતા જઈ રહ્યા છીએ. 4 તારીખના ગિરનારમાં પ્રવેશ કરશું. 5 તારીખની યાત્રા કરી અને 6 તારીખના સંઘપતિનું બહુમાન થશે, એમને સંઘમાળા પહેરાવવામાં આવશે અને એ પછી 8 દિવસના અંતે લગભગ મિડલ સ્તર ઉપર આવીને ઉભો છે અને ગિરનાર મહાતીર્થ તરફ જઈ રહ્યો છે. આ ગિરનાર મહાતીર્થ અને શત્રુંજય મહાતીર્થ એટલે એ મહાન તીર્થો કે જે શાશ્વત છે, જેનું અમારા શસ્ત્રો એટલે કે જૈન શસ્ત્રોની અંદર બહુ ઊંડો અને બહુ હાર્દ ભરેલો મહત્વ બતાવેલું છે. ગચ્છાધિપતિ શ્રી નિત્યસેન સુરેશ્વરજી મહારાજાની નિશ્રામાં નીકળેલો આ 20 દિવસીય સંઘ એટલે એક 1500થી વધારે લોકોને સાથે લઈને ચાલતો સંઘ. આ સંઘની અંદર આગળના દિવસે અમારા જીનેશ્વર પરમાત્મા એટલે એવા મહાન પરમાત્મા કે જેમણે અમને માનવતાનો ધર્મ જે મૂળભૂત પાયાનો ધર્મ કહેવાય છે ત્યાંથી કરીને પોતાના આત્માનું કલ્યાણ પણ થઈ શકે છે ત્યાં સુધીનો ધર્મ બતાવેલો છે. આવા જીનેશ્વર પરમાત્માએ અમને જે માર્ગ બતાવ્યો છે તેમાં આ સંઘ એટલે કે છરી પાલક સંઘ, આની અંદર 6 પ્રકારની વિધિ જેનું પાલન કરવામાં આવે. માત્ર એક ટાઈમ ખાવું, તેના સિવાય તો કે નીચે ભૂમિ ઉપર સૂવું. આવા 1500 યાત્રિકો જે બ્રહ્મચર્યને ધારણ કરે, જેઓ ગુરુ ભગવંતની સાથે જ રહે, કે જેઓ બાકીની બધી જ આવી પ્રકારની રીઓનું પાલન કરે અને એની સાથે સાથે આગળના દિવસે આ જે સંઘ હોય ને એના સંઘપતિ હોય એમને બહુ મોટા પાયે ખર્ચો કરે તે 1500 યાત્રિકોને સાથે લઈને ચાલે એના આગળના. ઇસ જિન શાસન કો પ્રાપ્ત કરને કે બાદ સેવા, સમતા, સમર્પણ ઓર શ્રદ્ધા કી બાત કરી કે જિસકે જીવન મે સેવા કા ભાવ હોગા વહી સરળ બન સકેગા, વહી સજ બન સકેગા. और इसी बात को लेकर पूज्य गुरुदेव श्री जयंत सिंह श्री महाराजा ने अपनी रचना में लिखा कि सेवा से सिद्धि सदा और सेवा धर्म महान, जयंत सेन सेवा करत पावे पद निर्वाण. सेवा करते करते हम मोक्ष तक पहुंच सकते हैं और उसी लक्ष्य को रखकर विश्व शांति का ये एक यज्ञ जो छरी पालक संघ के नाम से हम लोग पुण्य सम्राट जयंत सिंह श्री महाराज साहब के पट्टधर गच्छाधिपति धर्म दिवाकर नित्यसेन सुजी महाराज साहब की निश्रा में विशाल समुदाय के साथ चतुर्विध संघ के साथ आज हम पालितना से पैदल छरीपालक संघ पद यात्रा को लेकर दादा नेमिनाथ गढ़ गिरनार की ओर, जहां नेमिनाथ भगवान ने भी अहिंसा को प्रधानता दी और अपने स्वयं के संसारी जीवन के उपभोगों को छोड़कर मात्र प्राणी मात्र को जीव दया को ही एक लक्ष्य रखकर अपने जीवन में उन्होंने अपने संसार का त्याग किया और गिरनार पर जाकर मोक्ष को प्राप्त किया. भवनाथ तड़ेटीए पूरो थशे. आ संघ में 1500 ऊपर यात्री गच्छाधिपति જયંતસેન સુરેશ્વરજી મહારાજના પટ્ટધર નિત્યસેન સુરી મહારાજા આ ભૂમિને પાવન કરવા માટે શત્રુંજયથી નીકળીને ગઢ ગિરનાર સુધી જશે.
જોડે 1500થી વધારે યાત્રિકો છે. દરરોજ નીત નવી શોભા, નીત નવા રંગમંડપો, નવી નવી રચનાઓ અને આખા સંઘનું પ્રતીક એ છે. ગચ્છાધિપતિ 14 વર્ષ પૂર્વે આ ભૂમિને સ્પર્શના પાવન કરવા આવ્યા હતા. ફરી એકવાર આ તમામ ક્ષેત્રને પાવન કરવા શત્રુંજયથી નીકળીને ગઢગિરનાર તરફ જઈ રહ્યા છે. એની અંદર 1500થી વધારે યાત્રિક છે, 100થી વધારે મહંત એટલે કે સાધુ સાધ્વી ભગવંતો છે. આ સંઘની ખાસિયત એ છે કે એમાં 6 વર્ષ તો યાત્રિકથી કહીને 76 વર્ષ સુધીના યાત્રિકો સામેલ થયેલા છે. બધા પોતે એક ટાઈમ જમે છે, ભગવાનની આખો દિવસ ભક્તિ કરે છે, જીવદયાનું